नमस्कार विद्यार्थी मित्रों, आपणे कड़वू बीजू जोता हता जेमा सुदामाना पत्नी सुदामा पासे जईने घरनी दरिद्र दशानु अने बाळको जे भूख्या छे बे दिवसथी एनू जे वात करे छे ए जोता हता। हूँ तो कहता लागीश अड़खामणी, स्वामी जुओ आपरा गर्भणी, धातु पात्र नहीं कर साहवा, साजू वस्त्र नथी समखावा, जे जड़वीण वाड़ी जाड़वा, तेम अन्न वीण बाड़क बारूड़ा। सुदामाना पत्नी सुदामा ने कहे छे के घर में धातु नु पात्र नथी, एक समखावा माटे पण एक साजू वस्त्र नथी, जेवी रीते पाणी वगर जेवी रीते जाड़वा सुकाई जाए एवी रीते अन्न वगर बाळको जाने के सुकावा लाग्या छे, भूख ने कारणे टरवड़वा लाग्या छे। आ नीचा गर्भिंतड़ियो पड़ी, स्वान मांजर आवे छे चढ़ी, अतीत फरी ने निर्मुख जाए, गवानिक नहीं पामे गाय, करो छो मंत्र गायत्री, सेव नैवेद्य विना पूजाय देव, पूज्य पर्वणी ने नव जमे, जेवो उगे तेवो आत्मे, श्रद्धा समक्षरी सब को करे, आपना पूर्वज निर्मुख भरे, आ बाळक परणावो वा पड़से, सतकुळनी कन्या केम जड़से, अन्न विना पुत्र मारे वागला, तो क्यांथी आवे टोपी आंगला, वाये टाड मारकड़ा रुए, भस्म माहे पेसी ने सुए, हूँ धीरज कोण प्रकारे दरू, तमारू दुख देखी ने मरू, आ बोटियू धोतियू नव मड़े, स्नान करो छो शीतल जड़े, वाद्या नख ने वदी जटा, माथे उड़े राखोड़ी नी गठा, दर्भ तणी तूटी सादड़ी, ते ऊपर नाथ रहो छो पड़ी, बीजे तीजे काई पामो आहार, ते मुझने कहे छे अंगार, हूँ तो दारिद्र समुद्र मा बूढ़ी, हेवा तण मा एके की चूड़ी, नहीं ललाटे देवा कंकु, आ शरीर पर अन्न विना सुकु, हूँ पूछू लागी ने पगे, आवू दुख सही शू क्यों लगे, तमे दाड़े कहो छो बरथार, से माधव साथे मित्राचार, जे रहे कल्पवृक्षनी तड़े, तेने सी वस्तु नव मड़े। अहीं आ कड़वानी अंदर सुदामानी जे दरिद्र अवस्था छे, एमनू जे घर छे, घरनी दशा, सुदामानो देखाव केवो छे एनू वर्णन अद्भुत वर्णन छे। घरमां एक पण धातुनू पात्र नथी, पहेरवा वस्त्र नथी, पाणी वगर जेम झाड सुकाई जाय ए रीते अन्न विना बाळको टळवड़ी रह्या छे। घर छे केवुं छे, नीचा घर भींतड़ीओ पड़ी, नीचू घर छे, भींतड़ीओ जे छे पण पड़ी गई छे, अने घरनी अंदर श्वान अने वांदरा एटले के कूतरा अने वांदरा आवी चढ़े छे, પણ આવીને કરે શું? ઘરમાં બાળકોને જમવા માટેનું અન્ન નથી, તો પછી તો આ પશુ પંખીઓનું તો કહેવું જ શું? ગવાનિક નહીં પામે ગાય, ગાયને ધર્મમાં આપણે જાણીએ છીએ કે કૂતરાને અને ગાયને આપણે જમ્યા પહેલાં જમાડતા હોઈએ છીએ, પણ અહીં ખુદને જમવા માટેના વેતા નથી, તો બીજાની તો શું વાત કરો। पत्नी प्रश्न करे छे के करो छो मंत्र गायत्री सेव नैवेद्य विना पूजाय देव, भगवाननुं पूजन करिए तो आपणे भगवानने प्रसाद चढ़ावीए छे, नैवेद्य नैवेद्य चढ़ावीए छे, पण अहीं तो ए पण थतुं नथी। पूज्य पर्वणीए नव जमे, जेवो उगे तेवो आत्मे, कोई घरे अतिथि पण आवीने जमी शकता नथी, कोई સાધુ સંતને પણ જમાડી શકતા નથી, અહીં તો ભૂખ્યા પેટે સૂર્ય ઉગે છે અને ભૂખ્યા પેટે જ સૂર્ય આત્મે છે, અને એટલે અહીં કહે છે કે જેવો ઉગે તેવો આત્મે। બીજું આપણે જાણીએ છીએ કે દર વર્ષે પૂર્વજોને યાદ કરવામાં આવે શ્રાદ્ધ પક્ષની અંદર, અને એ રીતે શ્રાદ્ધ કરવામાં આવે, પણ કહે છે કે આપણા પૂર્વજો તો બધા પાછા ફરે છે, કેમ કેમ કે આપણે શ્રાદ્ધ કરી શકીએ એવી સ્થિતિમાં પણ નથી, એવી આર્થિક સ્થિતિ ગરીબાઈ છે આપણી, બાળક પરણાવવા પડશે તો એમને પરણાવવા માટે કોણ તૈયાર થશે, આ સતયુગની સતકુળની કન્યા કેમ જડશે, એવો પ્રશ્ન કરે છે કે આપણા ઘરની આવી સ્થિતિ છે ને આવા 10 બાળકો છે,
તો એમને કેમ કરીને પરણાવશું અને કોના ઘરે પરણાવશું? અન્ન વિના પુત્ર મારે વાગલા, તો ક્યાંથી આવે ટોપી આંગલા? કે ભૂખ્યા પેટે તડવળી રહ્યા છે તો પછી એમને પહેરવાનો વસ્ત્રોની તો વાત જ શું કરવી? ટોપી આંગલા એટલે ટોપી અંગરખું વગેરે, તો વળી વાત શું? પ્રશ્ન વાયે ટાઢ બાળકડા રૂએ, પહેરવા માટે વસ્ત્રો પણ નથી બાળકોને, રોઈ રહ્યા છે ટાઢની અંદર, અને ટાઢથી બચવા માટે ભસ્મ માહે પેસીને સૂએ. કેવી કેવી દશા છે! કહે છે કે ધીરજ ના ફર મીઠા, પણ અહીં એ પ્રશ્ન કરે છે સુદામાની પત્ની કે હું ધીરજ કોણ પ્રકારે ધરું, કેવી રીતે હું ધીરજ ધરી શકું? તમારું દુઃખ દેખીને મરું, આબોટિયું ધોતિયું નવ મળે, સ્નાન કરો છો શીતળ જળે. સુદામો પણ એવો છે, એને પણ પહેરવા માટે વસ્ત્ર નથી, એક જ વસ્ત્ર છે તો એ જ પહેરીને એ આબોટિયું એ જ ધોતિયું સ્નાન કરે છે, અને ઠંડા પાણી એમને એમ સુકાઈ જાય છે પહેરેલા કપડે. નખ કેવા છે? તો નખ વધ્યા છે, માથે જટા છે, રાખોડી, એક તૂટેલી ગોદડી છે દર્ભની, અને એના ઉપર આપણા સુદામાં પડી રહે છે. બીજે ત્રીજે કંઈક પામો આહાર, તે મુજને કહે છે અંગાર. બે ત્રણ દિવસે વળી ક્યાંક ખાવાનું મેળ પડે તો પડે. કહે છે કે હું તો આ દરિદ્રતાના ગરીબાઈના સમુદ્રમાં ડૂબી છું, અને એવા તણમાં એક એક ચૂડી, હાથે જે પહેરવાની ચૂડી છે એક એક ચૂડી છે, કંકુ પણ નથી સૌભાગ્યનું તિલક કરવા માટેનું, સેથામાં પૂરવા માટેનું, અને શરીર જે છે એ પણ સૂકું લાકડા જેવું થઈ ગયું છે અન્ન વિના. હું પૂછું છું લાગીને પાગે, આવું દુઃખ સહીશું ક્યો લગે? એટલે કે જે અમારા આ દુઃખનો અંત ક્યારે આવશે એવું કહે છે. તમે દાહડી કહો છો ભરથાર, છે માધવ સાથે મિત્રચાર, જે રહે કલ્પવૃક્ષ તળે તેની સી વસ્તુ નવ મળે. તો અહીં મેણું માળે છે કે આમ તો તમે કહો છો કે અમારે તો આ દ્વારિકાધીશ, દ્વારિકાનો રાજા એ મારો માધવ મિત્ર છે, અને આ માધવ તો બધા જાણે છે કે કલ્પવૃક્ષ સમાન છે. તો વળી કોઈ ભલો માણસ આવું કલ્પવૃક્ષ તરે ભૂખ્યું રહી શકે? વસ્તુ વિના વળી રહી શકે? આવી મિત્રાચારી હોય આવડી મોટી, અને એ મિત્રાચારીનો કોઈ પણ લાભ છે ખરો, તમે લો છો ખરા? એવો પ્રશ્ન અહીં સુદામાની પત્ની સુદામાને આવા અણિયારા સવાલો પૂછે છે. જે જીવ જળમાં ક્રીડા કરે, અહીં જુઓ કૃષ્ણને કલ્પવૃક્ષ કહ્યો છે. કલ્પવૃક્ષ એટલા માટે કહ્યો છે કે જે કોઈ, જે માણસ જે ઈચ્છા કરે એ ઈચ્છા એની પૂરી કરે એવું એ છે, એટલા માટે અહીં કલ્પવૃક્ષ એવો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો છે, એવો એવી એવી વાત કરી છે. સુદામાની પત્ની બરાબર સારી રીતે જાણે છે કે તમારો જે મિત્ર છે એ તો કેવો છે, કલ્પવૃક્ષ સમાન છે. તો એનો ફાયદો શું આવા મિત્રનો? જો તમને મદદરૂપ ન થઈ શકતો હોય, તમને કંઈક તમને એના પાસેથી પ્રાપ્ત થતું ન હોય, તો પછી આવા મિત્રની શું જરૂર અથવા તો શું લાભ? એવો પ્રશ્ન સુદામાને અહીં એના પત્ની કરે છે. આગળ કૃષ્ણ પાસે મદદ માગવા જવા માટે આ વિનંતી કરી રહી છે એમ સમજાવી રહી છે. આગળ જોઈએ. જે જીવ જળમાં ક્રીડા કરે તે પ્રાણી કેમ તરસે મરે, પ્રગટ કરી સેવે હુતાશ તેને સિત કેમ આવે પાસ. જો અહીં કહે છે કે હાથે કરીને તમે તો લોહી ઉકાળા કર્યા છે, હાથે કરીને તમે તો ઉપાધિવાળો છો, આવો મોટો વ્યક્તિ તમારો મિત્ર હોય, આવો મોટો ભગવાન તમારો મિત્ર હોય, અને તમે તરસી રહો છો, એ તો કેવી રીતે બને? પાણીમાં રહેનાર વ્યક્તિ કંઈક તરસે મળે, પણ તમે તો હાથે કરીને અગ્નિ પ્રગટાવો છો. પ્રગટ કરી સેવે હુતાશ તેને સિત કેમ આવે? હાથે કરીને પેટ ઉપર પાટું મારે અથવા તો હાથે કરીને પગ ઉપર કુહાડો મારે તો એને તો શું સમજાવવું? આગળ એ સમજાવતા કહે છે કે અમૃત પાન કીધું જે નરે તે જમ
કિંકરનો ભે કેમ ધરે, જેને સરસ્વતી જીવે વસી તેને અધ્યયનની ચિંતા કશી। કહે છે કે તમે તો અમૃતનું પાન કરનારા છો, તો પછી તમને મૃત્યુનો શું ડર? તમારે તો જીભે સરસ્વતી વસે છે, તો પછી તમારે તો ભણવાની શી જરૂર? તમે તો સદગુરુના ચરણ સેવ્યા છે, એટલે તમારે તો વળી માયાનું આવરણ શું? જેને જાનવી સેવી સદા, તેને જન્મ મરણની શી આ આપદા? કે વળી તમારે તો જન્મ પણ શું, મૃત્યુ પણ શું? તમે તો ગંગાનું રસપાન કરેલું છે, જાનવી એ એટલે ગંગા નદી। જેનું મન હરિચરણે વશું, તે પ્રાણીને પાતક કશું, જેને સ્નેહ સાંભળ્યા સાથ, ન ઘટે તેને ઘેર અનાથ। કહે છે કે તમે તો ભગવાનના ચરણોની સેવા કરી છે, ભગવાન કૃષ્ણના ચરણ સેવ્યા છે, એટલે તમારે બીજી કોઈ ચિંતા ન હોય, તમને આપદા ન હોય, તમારે તો કોઈ પાપ ન રહ્યું હોય, અને એમ છતાં ન ઘટે તેને ઘેર અનાથ। આવી સ્થિતિ હોય એના ઘરની અંદર, જે ભગવાનનો ભક્ત હોય એની સ્થિતિ આવી હોય તો કેટલું વ્યાજબી છે, એવો પ્રશ્ન અહીં કરે છે। છેલ્લી વિનતી દાસી તણી, પ્રભુ પધારો ઉધર ભણી, તે 14 લોકનો છે મહારાજ, બ્રાહ્મણને ભીખતા શી લાગ? કહે છે કે હું તમારી દાસી છું, મારી તમને સેલની વિનંતી છે કે તમે જે પૃથ્વીને પાલન પોષણ કરે છે એવા ભૂધરની પાસે જાઓ, એની પાસે જઈ અને આપણી સ્થિતિ જે છે એને વાકેફ કરો, અને હું છેલ્લી વાર તમને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જાઓ, આપણે તો બ્રાહ્મણ છે અને બ્રાહ્મણ તો હકથી માગી શકે। લાજ ન કરશો કથજી, માધવ મન વાંછિત ફળ આપશે, દિન જણી તૂટશે પછી ભવની ભાવઠ ભાંગશે। કે શરમ ન કરો, એમાં શરમાવાની જરૂર નથી। માધવ તો તમે કહેશે કે એવો છે કે તમે મનમાં જે કલ્પના કરશો એ ફળ આપશે। આપણા જે દિવસો છે આવા ભૂખમરાના ગરીબાઈના, એ દિવસો પણ બદલાઈ જશે અને આખા ભવની ભાવઠ ભાગે એવું ભાથું આપણને પ્રાપ્ત થશે। માટે તમે વેળાસર પોતાના મિત્ર પાસે જાઓ અને પોતાની સ્થિતિથી એને વાકેફ કરો, એવી વિનંતી કરે છે। હવે ત્રીજું કડવું આવે છે। ત્રીજા કડવામાં જઈ જાચો જાદવરાય, ભાવક ભાંગશે રે। જાચો એટલે એ માગણી કરો, હું તો કહું છું લાગી પાય, ભાવટ ભાંગશે રે, ધન નહીં જડે તો ગોમતી મજન દર્શન, ફળ નહીં જાય ભાવટ ભાંગશે રે। સુદામો કહે વિપ્રને નથી માગતા પ્રતિવાય, પણ મિત્ર આગળ મામ મૂકી જાજતા જીવ જાય, મામ ન મૂકીએ રે। જો પહેલો સુદામાની પત્નીનો સંવાદ હતો, અને હવે સંવાદ આવે છે સુદામાનો। સુદામાની પત્ની કહે છે કે જઈને માગું તમારા મિત્ર પાસે, યાચના કરું, પણ હવે સુદામો કહે છે કે હવે સુદામાની પત્ની કહે છે કે એક સમય જો નહીં મળે તો ગોમતી નદીના સરસ દર્શન થશે, અને દર્શન કરીને પણ આવશો અને એનું પણ ફળ મળશે તમને। હવે સુદામો શું જવાબ આપે છે એ અહીંયા આપણે જોઈએ। તો અહીં સુદામો કહે છે કે વિપ્રને નથી માગતા પ્રતિવાય, કે છે કે વિપ્રને એટલે કે બ્રાહ્મણને માગવામાં કંઈ વાંધો નથી, પણ મિત્ર આગળ મામ મૂકી જાજતા જીવ જાય। બ્રાહ્મણ તરીકે તો માગી શકાય, પણ કહે છે કે મારે તો મિત્ર સાથે, મિત્રની પાસે માગવાનું છે, અને સાચો મિત્ર તો એ છે કે માગ્યા વગર આપે એ સાચો મિત્ર, એની પાસે મારે જો માગવું પડે તો એનું મને સંકોચ થાય, મારું સ્વમાન હણાય, મારું સ્વાભિમાન હણાય। માન ન મૂકીએ રે, માન મર્યાદા એટલે કે આ સ્વમાનને ગીરો મૂકીને તો હું ન માગી શકું। પ્રેમદા કહે પ્રભુજી, એ 14 ભુવનનો રાજ, શિર ઉપર છે શ્રીપતિ, ત્યાં માગતા શી લાજ?
સમજાવી રહી છે પત્ની કે એ તો 14 ભુવનનો નાથ છે, અને વળી એની પાસે તો શું માગવામાં વળી લાજ છે નહીં, શરમ સંકોચ શું, ભગવાનની પાસે તો બધાએ માગી શકે, હકથી માગી શકે એવું કહી અને એની પત્ની અને